के से मन बांधो है ना धड़के ए बोला जेतरी हो करोड़ ने सोड़ा वाले बोलो मारा आयुना आगे और बोलो जाऊं जाऊं मारा आवाज शेर मां ए बोला राजा रावण ने मारा वीर रे हालो हालो बाप जोवा जाई माना ए मारा घणो कमायला ने वीर ने રાખે મારી ચામુંડાવિયા જ્યારે કોઠાની મહેમાન ગતિ નો કરે ત્યાં લગી એની ભૂખ નો ભાગે ભાઈ મારી જદી ઓલા પાડો આવે જદી બરસા ડરે રે મારી લે મારી જા પાખાડો દેહુલ મારી કરને ભેજાને મારી પાસા અરે રે અરે મારી મુંડા કોટડાની ચામુંડા રે मरी बालिया कुकड़ा ना बागनी बाप कुकड़ा एकला बाय तारा पग टुकड़ा करिया मारी जदी ओला कावानी मार मरी जबी गयो ने जदी ओलो मुगलो पठा के मरी हे आज तो तारा कुकड़ा जमी गया અને મળી જો તું આવી રીતે જોતી રહે ને કાલ હવારે તો કોક તારી વસ્તીની મારી પર કોક હાથ લાગી જાય ક્યાં ગઈ મારી સંકાલ પર ના તો ડાલી દેવી મારી ડોલા પરી બેસરી આઈ ડોલો
મારી તાતુ કી તલવાર મારી મેરડી હો મારી મેરડી પેલા ભોગવ્યા મારી તારી યાદ યાદી અમારા યાદે પોરયાલા આનંદ મારી મેરડી આલા મારી તારી યાદ યાદી અમારા રાગ ભિખારી ના યા ગાડા હાલા હાલા મારી મેલડી હાલા મારી રામના તનાલ પરાવારી મારી મેલડી તને વારી જા મને મસાણી ને યા મને દુખિયા ટકોરો મરાય ને મરાય અમાય મેલડી ફેરો હવે ઘડીક વાર પાન થઈને સાંભળો તો બહુ મજા આવે આમાં શું છે બધા માતાજીના જેવી માતાજી એવા ઇતિહાસ પડ્યા છે હા અમારી સંસ્થાનની મેરડી કેમ કહેવાય એની વાત કરું એ ચાર કાંઠિયા એ નનામી લઈને કદાચ સંસ્થાનની મારી પાસે જતા હોય અને મારી મેરડી કે એ ચાર ચોક આવે ને લઈએ નનામીને વિહામોતી હુआ અને વિહામોતી ને ચાર નારિયેળ દીએ ચાર નારિયેળ મારી મેરડી એમ કે બેટા એ ચાર નારિયેળ કદાચ મને મહાણીને નો દે ને કદાચ હાથ ગામના સાણા હાથ ગામના બર્તન લઈ આવો જો નનામી માં મારી ધ્યાય આવાદ ઉતરી જગતમાં મને રામ પરલા યુગ જાણવાની મને મેલડી ના ખોટ લાગા
મહાકાળી શું છે ભાઈ? કાળનો મહાકાર મારી ગઢ પાવાની છે. એ સાબલના 400 ગટાની રમનારી રે આવી રીતે મધરી રાતનો સમય બન્યો. આકાશ લોકની માલિકા ગઢ પાવાની દેવી ભુજના નાથ જોયો કે કોઈ મારા સાપાને શેરની માલિકા કોઈ દુખ્યું તો નથી. જે સાપાને શેરની માલિકા નજર નાખી એ રાજાનો મહેલ અને રાજાના મહેલની માલિકા રાણી મંગળા ઉભા. ઢોલિયાની માલિકા મધરી રાજા હોના પાડતા મારી ગઢ પાવાની દેવી જેનો ઉભા. રાણી મંગળા આવા મધરી રાજા ચલાયા હુડા આવ્યા મને પાવાની દેવીના મને કલામ લગના મને આહુડા સેના આવે છે ને મારા દુઃખની વાત જો શમશાનમાં જઈ કરું ઓલા શમશાનના મરદા રોવ્યા યા રોવ્યા. આજ કદાચ મારા દુઃખની વાત જો વનની માલિકા કરું ઓલા વનના ઝાડવા રોવ્યા. અરે રાણી મંગળા આવું તને શેનું દુઃખ ઈ તો મને કે મળે આજુ રાણી મંગળા થતા આ દેહળ રાજાને હોળ રાણી આ હોળ રાણી આ તારું સાપા ઢેર શેર વાઢિયું ગળાય વાઢિયું ન ગળાય. આજા હોળ રાણીએ તારું સાપાને શેર કે વાઢિયું ગળાય. ઓ રાણી મંગળા ઓ દેહળ રાજા તો કાલ આયતું વિસર જાય. અમારા ગયા પછી આ પેઢી માથે બાવા જમાવતી નહીં મારી પાવાની કારકા. અરે મારી રાણી મંગળા આટલા સમયથી મારા દેહળ પાસે મારી આટલા સમયથી મારા દેહળે મારી પાસે કાંઈ માંગ્યું નથી. મેં પાવાની દેવી કાંઈ આપી નથી. પણ આજ રાણી મંગળા તારા હૃદયથી મને મોજ આવે. એક દીકરો દઉં ને તારી માંગણી અને બીજો દીકરો દઉં ઈ મારી પાવાની દેવી નો મોજ લો યા મોજ લો. એલા દેવી દીકરા દીએ ને એટલે લીલા જેવા દીએ. એના પ્રકાશ છે આમ 4 ખંડ ધરતીની માલિકા દેખાતા હોય. બેટા દીકરા તો તને 9 મહિના 13 દી આવે પણ એના નામ તો હું અંદર પાવાની દેવી જો અત્યારે જેથી જાવ જા. તારો મોટો દીકરો થાય તારું રાજપાટ હમારશે અને જે નાનો દીકરો એ મારી પાવાની દેવીની ભક્તિઓ કરશે. હે તારો મોટો દીકરો દવને ઈ તારું રાજપાટ સંભાળશે અને જે નાનો દીકરો દવને ઈ મારી પાવાની દેવીની આજ ભક્તિ કરશે. મોટા દીકરાનું નામ રાખજે સુભાષણ અને નાનો દવ એનું નામ રાખજે બાળવો. જે નાનો દવને એનું નામ રાખજે બાળો અને જે મોટો દઉં ને એનું નામ સુભાષણ રાખે. 6-7 વર્ષની બાળુ રાજાની ઉંમર થઈ પણ બાળુ રાજાનો રૂપ એવો હતો ભાઈ. હારી સ્ત્રીઓ એને મોકલી જાય એવું દીકરાનું રૂપ હતું. પલ્લોકની માલિકા પાવાની દેવીને વિચાર થયો લાવને મારા બાળવાની હભાર લેવા જાવ, મારા બાળવાના હિંચકા નાખવા જાવ. અને ત્યારે આ ગીત ગવાયું. શું કહેવાનું? એ દેને રાણી મને બાળો રાજા, દેને રાણી મને પતઈ રાજા.